આગળ વાત કરીએ તો વધુ એક કૌભાંડનો થયો છે પર્દાફાશ। ગુજરાતમાં લાયસન્સ વગર કફ સિરપની બોટલ વેચાતી હોવાનો પર્દાફાશ થયો છે। એનસીબી દ્વારા 46 લાખની બોટલ પકડવામાં આવી છે। કુલ 42,000 બોટલો પકડાઈ છે। કફ સિરપની બોટલ કે જે લાયસન્સ વગર વેચાઈ રહી હતી। અમદાવાદ અને પાટણમાંથી આ કફ સિરપની બોટલો પકડવામાં આવી છે। હાથીજણ અને બહેરામપુરામાંથી આ બોટલો પકડાઈ છે। 3 આરોપીઓ કફ સિરપની બોટલ સાથે તેમની ધરપકડ કરવામાં આવી છે। આપણે જણાવી દઈએ એક મોટું કૌભાંડ અહીંયા પકડાયું છે। ગુજરાતમાં લાયસન્સ વગર કફ સિરપની બોટલ વેચાઈ રહી છે તેનો પર્દાફાશ થયો છે। 46 લાખ રૂપિયાની કફ સિરપની બોટલો કબજે કરવામાં આવી છે। 42,000 બોટલો લાયસન્સ વગર લઈ જવામાં આવતી હતી। અમદાવાદ અને પાટણ આ બે જગ્યાથી બોટલો જપ્ત કરવામાં આવી છે। એનસીબીએ સપાટો બોલાવ્યો છે। હાથીજણ અને બહેરામપુરા અમદાવાદના વિસ્તારો છે કે જ્યાંથી આ બોટલો પકડાઈ છે। 3 આરોપીઓની પણ ધરપકડ કરવામાં આવી છે। પોલીસ તપાસ કરી રહી છે। એનસીબી તપાસ કરી રહી છે। ડ્રગ એન્ડ ફૂડ ડિપાર્ટમેન્ટની અહીંયા મંજૂરી લેવામાં આવી નથી। મેડિકલ સ્ટોર સુધી આ કફ સિરપ પહોંચે તે પહેલા ખાસ કરીને એમાં જે કફ સિરપ છે તે આલ્કોહોલ કન્ટેન્ટ ધરાવે છે, એટલે કોઈ નશીલા પદાર્થોની હેરફેર કરવા માટે આ બોટલો લાયસન્સ વગર લઈ જવામાં આવતી હોય તેવી આશંકાઓ પણ અહીંયા સેવાઈ રહી છે। લાયસન્સ વગર કફ સિરપો વેચાઈ રહી છે ત્યારે એનસીબીએ આ સમગ્ર ઘટનાનો પર્દાફાશ કર્યો છે। 46 લાખ રૂપિયા જેવી મસમોટી રકમની આ કફ સિરપ પકડાઈ છે। મેડિકલ સ્ટોર સુધી કફ સિરપની બોટલ લાયસન્સ વગર જ પહોંચી રહી છે। તો શું અહીંયા સવાલ એ છે કે શું કફ સિરપમાં જે આલ્કોહોલ કન્ટેન્ટ છે તેનો ઉપયોગ કરવામાં આવ્યો હતો કે પછી કોઈ નશીલા પદાર્થની હેરફેર માટે કફ સિરપની આ બોટલોનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે? લાયસન્સ વગર જતી આ કફ સિરપની બોટલની આડમાં શું ચાલી રહ્યું છે? અનેક સવાલ અહીંયા ઉપસ્થિત થઈ રહ્યા છે અને મોટો સવાલ તો એ છે કે જે ફાર્મા કંપનીમાંથી આ કફ સિરપ બનાવવામાં આવી છે અને જે મેડિકલ સુધી પહોંચાડવામાં આવી છે, લાયસન્સ વગર જ્યારે આ બોટલો કંપનીમાંથી નીકળી છે ત્યારે ડ્રગ એન્ડ ફૂડ વિભાગની મંજૂરી શા માટે લેવામાં નથી આવી? અને 42,000 જેટલી મોટી સંખ્યામાં બોટલો લાયસન્સ વગર આરોપીઓને મળી છે ક્યાંથી? મોટા સવાલો અહીંયા થઈ રહ્યા છે। અમદાવાદ અને પાટણમાંથી કફ સિરપની બોટલ પકડાઈ રહી છે। દવાની દુકાનોમાં આ કફ સિરપ વેચવામાં આવે છે અને કફ સિરપમાં આલ્કોહોલ કન્ટેન્ટ પણ હોય છે, જેના કારણે આટલી મોટી સંખ્યામાં આ બોટલો છે તેનો હવે પર્દાફાશ થયો છે। અનેક આશંકાઓ અહીંયા છે કે શા માટે આ બોટલો લાયસન્સ વગર આ રીતે વેચવામાં આવી રહી છે, લાયસન્સ વગર હેરાફેરી કરવામાં આવી રહી છે। સંવાદદાતા કલ્પિન ત્રિવેદી જોડાયા છે। કલ્પિન, 46 લાખ રૂપિયાની 42,000 કફ સિરપની બોટલો પકડાય છે, જે કફ સિરપની બોટલ લાયસન્સ વગરની છે। સવાલ અહીંયા બે વસ્તુ છે કે આ કફ સિરપની આડમાં કોઈ નશીલા પદાર્થોની હેરફેર થઈ રહી હતી કે પછી આજે લાયસન્સ વગરની આટલી મોટી સંખ્યામાં બોટલ્સ મળી ક્યાંથી આરોપીઓને? સીધી ચોક્કસથી જે કહી શકાય કે રાજ્યમાં એક તરફ જે નશા મુક્ત ગુજરાતની વાત કરવામાં આવી છે, ખાસ તો જે દારૂબંધીના કડક કાયદાની વાત કરવામાં આવી રહી છે, ત્યારે હવે જે નશાખોરો છે અને નશાના કારોબારીઓ છે એમને એક નવો કિમિયો અપનાવ્યો હોય તેવું હાલ લાગી રહ્યું છે। આ એનસીબીની જે વાત છે એને લઈને ખાસ તો હાલ એનસીબી દ્વારા રાજ્યના તમામ નાના મોટા શહેરોની અંદર દરોડા પાડવામાં આવ્યા હતા અને ખાસ તો એના ભાગરૂપે અમદાવાદના બહેરામપુરા અને કહી શકાય કે જે બનાસકાંઠા વિસ્તારમાં આવેલું જે પાટણ છે એ પાટણમાંથી પણ કહી શકાય કે જે મોટી માત્રાની અંદર આ જે કફ સિરપની જે બોટલો છે એ મળી છે। આ કફ સિરપની બોટલોમાં ક્યાંક ને ક્યાંક આ નશાના જે કારોબારીઓ છે અને ખાસ જે નશાખોરો છે એ આ કફ સિરપનો પણ જે ઉપયોગ કરતા હોય તેવું હાલ તપાસમાં ખુલ્યું છે। પરંતુ આ કેસની અંદર શહેરના બહેરામપુરા વિસ્તારમાં પણ ગેરકાયદેસર 42,000ની બોટલો ઝડપી પાડવામાં આવી છે। એ લાયસન્સ વગરની આ કહી શકાય કે કફ સિરપની બોટલો છે
એ મહત્વનું છે કે જો આ કફ સિરપની બોટલો મેડિકલ સ્ટોર અથવા તો હોસ્પિટલો સુધી પહોંચી હોય તો લોકોની શું હાલત થાત એ મોટો પ્રશ્ન છે। ત્યારે એ હાલ એક મોટી જે હાનિ થવાની હતી એ ટળી છે। એનસીબી દ્વારા એક આ મહત્વનું કામગીરી કરવામાં આવી હતી। એનસીબી દ્વારા જ કહી શકાય કે જે નશાનો જે કારોબાર થવાનો હતો એ પહેલા જ એના પર રોક લગાવી દેવામાં આવી છે। 3 આરોપીને આ કેસની અંદર ધરપકડ કરવામાં આવી છે। એનસીબીએ હાલ આ 3 આરોપીને ઝડપી ખાસો અન્ય પુરાવા અને જે કહી શકાય કે જે કફ સિરપની બોટલ હતી એ કઈ દિશામાં આપવાની હતી, એ કોને વેચવાની હતી, અથવા તો કઈ ફૂડ અને ફેક્ટરીઓની અંદર આનું જે નિર્માણ થયું, આનું ઉત્પાદન થયું હતું, એ તમામ બાબતો અને પાસાઓને ધ્યાને રાખી હાલ એનસીબી દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે। બિલકુલ કલ્પિન, આભાર સમગ્ર માહિતી બદલ। તો એલસીબી તપાસ તો કરી રહી છે, એનસીબી પણ કાર્યવાહી કરી રહી છે કે કફ સિરપની બોટલનો ઉપયોગ શા માટે કરવામાં આવ્યો હતો અને ગેરકાયદેસર લાયસન્સ વગર આટલી બધી બોટલ આવી ક્યાંથી અને લઈ જવામાં ક્યાં આવી રહી છે।